गुड मॉर्निंग विद्यार्थियों, कॉम्प्यूटर विषय धोरण 10 चैप्टर नंबर 3। विद्यार्थियों, आपने चैप्टर नंबर 3 में इमेज टैग विषय माहिती मेळवी छे। इमेज टैग एटले चित्र उमेरवा माटेनी मुख्य टैग, जेने आपणे आईएमजी टैग तरीके ओळखीए छे। इमेज आईएमजी टैग साथे अलग अलग एट्रीब्यूट्स वपराय छे, जे आपणे जोईले अगाउना विडियोमां। આ એટ્રીબ્યુટ્સનો ઉપયોગ કરીને ચિત્રને ખૂબ જ આકર્ષક રીતે રજૂ કરી શકાય છે। ત્યારબાદ વિદ્યાર્થીઓ, આપણે આ ચેપ્ટરમાં આવતા અલગ અલગ ફાઇલ સ્વરૂપ, ઇમેજ ફાઇલ સ્વરૂપ વિશે પણ માહિતી મેળવી। ત્યારબાદનો આપણો ટોપિક હતો હોટસ્પોટ અને ઇમેજ મેપ। જો તમને યાદ હોય તો અગાઉના વિડીયોમાં આપણે હોટસ્પોટ અને ઇમેજ મેપ વિશે ભણી ગયા। હોટસ્પોટ એટલે एक ज वेब पेज में घना बदा ना चित्र होने पर क्लिक करो ए नवी फाइल एट के ए चित्र ने रिगार्डिंग फाइल खुले। इमेज मैप एट्ले शू के चित्र एक अलग अलग भाग पर क्लिक करो तो अलग अलग ए भाग ने माहिती दर्शात वेब पेज खुले। मैं तमने अगाउना विडियो में आ बने डिफरन्स खूब सरस रीते समझाया तो, जो तमने याद हो तो, कि एक पेज पर लोटस रोज और सनफ्लावर नु पिक्चर दर्शाव्यु हतु हॉटस्पॉट माटे, अने एक ज चित्र लोटस नु लईने एना त्रण भाग पड्या हता, रूट, स्ट्रीम अने पेटल्स। तो एने एक ज चित्रना त्रण भाग अने एना विशेना त्रण अलग अलग फाइल होय तेने आपणे शुं कहीए छीए, इमेज मेप। त्यारबाद विद्यार्थी, मैं तमने इमेज मेप माटे उदाहरण वाँचवानु कह्यु हतु। इमेज मेप माटेना उदाहरण वाँचवानु कह्यु हतु। पेज नंबर 49 ऊपर रेड कलर में त्रण उदाहरण आप्या छे। हवे इमेज मैप जारे तमे वापरो छो त्यारे इमेज मैप साथे शेप, एरिया अने एचआरईएफ आ त्रण एट्रीब्यूट कम्पलसरी छे, जे आपणे अगाउना विडियो में जोई गया था। एरिया एटले समग्र चित्रमांथी कयो भाग तमे सिलेक्ट करवा मांगो छो, इट्स कॉल्ड एरिया। हवे ए एरिया में एरिया ने अलग पाड़वा तमारे एनो शेप आपवो पड़े कि भाई आटला बाय आटला नु रेक्टेंगल बनवु जोईए, एटला आटली हाइट अने विड्थ नु चौरस बनवु जोईए, एने कहेवाय शेप। अने एटला एरिया में तमे क्लिक करो अने कोई फाइल खुले, ए चित्र ने ए भाग ने लगती कोई नवी फाइल खुले तो एने शुं कहेवाशे, एचआरईएफ, हाइपर रेफरन्स। અહીંયા સુધી આપણે અગાઉના વિડીયોમાં ભણ્યા હતા। હવે વિદ્યાર્થી, જો એનાથી આગળ હું તમને અહીંયા એક્ઝામ્પલ તમારી બુકનું જ મેં લખેલું છે, બરાબર, બીજું એક્ઝામ્પલ જે છે રેક્ટેંગલ આરસીટી વાળું એ લખ્યું છે મેં, હવે એ હું તમને સમજાવી દઉં છું, ખાસ ધ્યાન રાખજો। ફરી અહીંયા એક વખત હું પેલી લોટસ વાળી આકૃતિ દોરું છું, બરાબર, આટલો ભાગ મેં તમને કીધું હતું રૂટ, આટલો ભાગ સ્ટ્રીમ અને આ ભાગ પેટલ્સ, બરાબર। તો આ ત્રણ ભાગ આપણે પાડ્યા હતા। હવે જો વિદ્યાર્થીઓ, હવે પહેલા મેં શું કર્યું, એરિયા નક્કી કરી દીધો કે એ એરિયામાં શેપ કયો બનશે, આરઈસીટી એટલે રેક્ટેંગલ, તમે કેપિટલ કે સ્મોલ લખી શકો તો ચાલશે, આરઈસીટી એટલે રેક્ટેંગલ। હવે આ રેક્ટેંગલ બનશે પણ આ આખા ચિત્રમાંથી કયા ભાગમાં રેક્ટેંગલ બનશે એ કિંમત તમારે આપવી પડશે। સમગ્ર ચિત્રમાંથી એટલે એક્સ અને વાય અક્ષ આપણે સ્ક્રીન ઉપર જોઈએ છે, આડી અને ઊભો, બરાબર, હોરિઝોન્ટલ એન્ડ વર્ટિકલ। તો એક્સ અને વાય અક્ષને અનુલક્ષીને તમારે એની જગ્યા એની કિંમત તો આપવાની છે કે ભાઈ અહીંયા સ્ક્રીનની શરૂઆત થાય છે तो अहियानी किंमत एक्स अने वाय बने नी शू हशे, जीरो जीरो, केटली हशे, जीरो जीरो। तो अहिया ए दर्शावा माटे एट्रीब्यूट वपराय छे कोर्स, कोऑर्डिनेट्स, आने शू कहेवाशे, कोऑर्डिनेट्स, कोऑर्डिनेट एटले विस्तार, बराबर, जग्या, कोऑर्डिनेट्स तमारे आपवा पड़शे, जेने टूंकमां कहेवाय कोर्स, सी डबल ओ आर डी एस, कोर्स। હવે અહીંયા મેં કિંમત આપી છે 32, ખાસ સમજો વિદ્યાર્થીઓ, તમને પ્રેક્ટિકલમાં પણ બતાવીશ પણ અહીંયા થિયોરી માટે સમજો કે મેં સ્ટાર્ટિંગ કિંમત કેટલી આપી છે, 32। તો 32 એટલે જીરો, જે મારી સ્ક્રીન છે ખૂણો ત્યાંથી લઈને કેટલું એંગલ, 32 એટલે અહીંયા સુધી, બરાબર, અહીંયા સુધી।
હવે એ 32 થી શરૂ કરશે બરાબર તો અહીંયા આવી ગયો 32 ઉપર આવી ગયો હવે બીજું છે 432 તો આ શું થાય મારું ઊભું માપ 32 ઇંચ અથવા 32 પિક્સેલ 32 પિક્સેલ હવે આડું જે માપ પર બનશે એ કેટલું બનશે આ જે આડી જે મારી લંબાઈ બનશે એ કેટલી બનશે 432 હવે પાછું અહીંયાથી પણ એને નીચે આવવાનું છે એટલે 232 ફરીથી પાછું આમ જવાનું છે એટલે 532 ખ્યાલ આવે છે રેક્ટેંગલમાં બે બાજુના માપ સરખા હોય એકાદ બાજુ થોડી મોટી હોય ચોરસમાં ચારે ચાર કિંમતો સરખી હોય રેક્ટેંગલમાં બે કિંમત સરખી હોય અથવા તો થોડી આજી પાછી હોય ખ્યાલ આવશે તો આ રીતે ચોરસ લંબચોરસ ભાગ બનશે અને આ લંબચોરસ ભાગ બનશે એના પર હું કર્સર લઈ જઈશ એટલે શું નામ આપશે રૂટ અને પછી એના પર ક્લિક કરીશ એટલે કઈ ફાઇલ ખુલશે roots.html ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ તો આ મેં તમને ઇમેજ મેપના ઉદાહરણ સાથેની માહિતી સમજાવી ફરી એકવાર જોઈ લો કે ઇમેજ મેપ માં તમારે પહેલા શું આપવાનું છે શેપ કે આખા ચિત્રમાંથી પર્ટિક્યુલર એરિયા દર્શાવવો છે તો કેવી રીતે એને થોડો અલગ તો પાડવો પડશે ને કે ભાઈ એની અંદર વર્તુળ બની જાય એના ઉપર તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ ભાગ ક્યાંક ઓક્યુપાય થયેલો છે તો એરિયા શેપ શેપ અહીંયા તમે રેક્ટેંગલ પોલીગોન કે સર્કલ કોઈ આપી શકો છો ત્યારબાદ એનો વિસ્તાર જેને કહેવાય છે કોઓર્ડિનેટ્સ એની કિંમત તમે આપો ત્યારબાદ આવે છે ઓલ્ટર આ ઓલ્ટર ટેગ આપી કમ્પલસરી નથી મેં અહીંયા એટલે લખ્યું છે કે કર્સર તમે એની ઉપર લઈ જાઓ એ એરિયા પર લઈ જાઓ તો તરત જ નામ આવે રૂટ્સ કે ભાઈ આટલો એરિયા રૂટ્સ કહેવાય અને પછી તમે એના પર ક્લિક કરશો એટલે roots.html નામની ફાઇલ ખુલશે ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ તો આ થયું ઇમેજ મેપ ત્યારબાદ આ ટેક્સ્ટબુકમાં એટલે કે ચેપ્ટર નંબર 3 માં આપણે છેલ્લો ટોપિક આવે છે મલ્ટીમીડિયા ફાઇલોને જોડવી મલ્ટીમીડિયા ફાઇલ્સ ને લિંક આપવી લિંક આપવી એટલે જોડવી બરાબર આપણે હોટસ્પોટ ભણી ગયા ચિત્ર સ્વરૂપ ફાઇલને લિંક આપવા હાઇપરલિંક ભણી ગયા હવે ધારો કે એવું બની શકે કે અહીંયા આગળ હું લખું છું યોયો હની સિંગર બરાબર અથવા નેહા પક્કર ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ હવે આ બે મેં નામ લખ્યા હવે અહીંયા એમના આલ્બમના નામ લખી દઉં અથવા તો હું આ નામ ઉપર ક્લિક કરું ને આ નામ ઉપર હું ક્લિક કરું અથવા નેહા કક્કર ઉપર ક્લિક કરું તો એમને લખેલું અથવા એમને ગાયેલું પ્રચલિત ગીત મને સંભળાય ખ્યાલ આવે છે અથવા તો એનો વિડીયો આવી જાય ખ્યાલ આવે છે તો શું કહેવા માંગુ છું કે આવી ફાઇલને આપણે મલ્ટીમીડિયા ફાઇલ કહીએ કઈ ફાઇલ કહીએ મલ્ટીમીડિયા ફાઇલ જો ઉદાહરણ તમને સમજાવું ધારો કે હું લખું છું અહીંયા ગાડી ઇતની શક્તિ હમે દેના દાતા પ્રેયર બરાબર હવે મેં મારા વેબ પેજ ઉપર આવું લખ્યું છે તો તમને આવું લખેલું ગમશે ઇતની શક્તિ હમે દેના દાતા પ્રેયર આખું આવું હું માહિતી લખી દઈશ આખી પ્રેયર લખી નાખી ટેક્સ્ટમાં તો તમને ગમશે કદાચ ગમશે કદાચ ના પણ ગમે વધારે ના ગમવા વાળી વ્યક્તિ હશે પણ હવે હું એવું કહું ઇતની શક્તિ અને પછી આપી દઉં પ્રેયર પ્રેયર બી નથી આપતી બસ આવું એક બોક્સ બનાવી દઉં છું તમે કર્સર આની પર લઈ જાઓ એટલે લખાઈને આવે પ્રેયર પછી તમે એ કર્સર પર ક્લિક કરો એટલે ઓટોમેટિક એનો ઓડિયો ચાલુ થઈ જાય અથવા એનો વિડિયો ચાલુ થઈ જાય તો વધારે ગમશે ખ્યાલ આવી ગયો શું કહેવાનું કે તમે જે લિસ્ટ આપી છે લિસ્ટ ઉપર તમે ક્લિક કરો ને એટલે કાંટાની મ્યુઝિક ફાઇલ હોય એટલે ઓડિયો શરૂ થઈ જાય
અને જો તમે વિડિયો સ્વરૂપ ફાઇલ મૂકી હોય, ચિત્ર દેખાય એ રીતનું પણ મૂક્યું હોય તો એ શરૂ થઈ જાય. તો આને કહેવાય મલ્ટીમીડિયા. તો આવી મલ્ટીમીડિયા સ્વરૂપની ફાઇલ પણ તમે વેબ પેજ પર મૂકી શકો છો. વેબ પેજમાં આપણે પેરેગ્રાફ મૂક્યું, અલગ અલગ ચિત્રો મૂક્યા, ફોર્મેટિંગની ટેગ આપી. હવે આપણે વેબ પેજ પર મલ્ટીમીડિયા સ્વરૂપ ફાઇલ મૂકવાની પણ ટેગ શીખવાની છે. બરાબર, તો એક જ વસ્તુ યાદ રાખવાનું છે, લિંક ટેગના જેવું જ છે. તમારે શું લખવાનું છે, અહીંયા કોઈ પણ ટેગ લખવી હોય તો પહેલા બ્રેકેટ્સ ઓપન કરવાના, એન્ડ બ્રેકેટ્સ. અહીંયા લખું છું એએચઆરઈએફ એટલે હાઇપર રેફરન્સ, એન્કર રેફરન્સ. એન્કર એટલે હાઇપરલિંક, બરાબર. એચઆરઈએફ એટલે હાઇપર રેફરન્સ. કઈ ફાઇલ ખોલવાની છે એનું એડ્રેસ, રેફરન્સ એટલે એડ્રેસ. અહીંયા લખું છું પ્રેયર વન ડોટ એમપી થ્રી. એમપી થ્રી ફાઇલ એટલે ઓડિયો ફાઇલ, જેમાં માત્ર ગીત સંભળાય, પ્રાર્થના સંભળાય. બરાબર, અને પછી હું મેસેજ લખી દઉં છું એન્જોય પ્રેયર, અને પછી એ ટેગને બંધ કરું છું, એન્કર ટેગને બંધ કરું છું. તો શું થશે, તમે એન્જોય પ્રેયર નામના શબ્દ પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક પ્રેયર વન શરૂ થઈ જશે. હવે ધારો કે તમારે વિડીયો ફાઇલ જોવો છે, એ એચઆરઈએફ, અહીંયા હું લઈ લઉં સોંગ ડોટ એમપી ફોર. એમપી ફોર એટલે વિડીયો સ્વરૂપ ફાઇલ, અને અહીંયા હું લઈ લઉં છું એન્જોય સોંગ. એન્કર ટેગ આપણે બંધ કરીએ છીએ. તો જો વિદ્યાર્થીઓ તમે એન્જોય સોંગ નામના શબ્દ પર ક્લિક કરશો એટલે વિડીયો શરૂ થશે. કયો વિડીયો, સોંગ નામનો. ખ્યાલ આવે છે કહેવાનો મતલબ. તો આ પણ એક પ્રકારની એન્કર ટેગ જ છે. એન્કર એટલે લિંક આપવાનું, બરાબર, જેનો બાય ડિફોલ્ટ કલર કયો આવશે, બ્લુ, અને શબ્દ નીચે શું આવશે, અંડરલાઈન. એન્જોય પ્રેયર અને એન્જોય સોંગ એ બંને બ્લુ કલરમાં આવશે અને અંડરલાઈન આવશે. તમે એની સાથે કયા પ્રકારની ફાઇલની લિંક આપી છે, કેવા પ્રકારની ફાઇલનું એડ્રેસ આપ્યું છે એ એચઆરઈએફમાં દર્શાવવાનું. પછી તમે આ શબ્દ પર ક્લિક કરો એટલે ઓટોમેટિક એ ફાઇલ ખુલી જાય. જો એ એમપી થ્રી ફાઇલ હશે તો માત્ર તમને ગીત સંભળાશે. જો એ એમપી ફોર ફાઇલ હશે તો તમને ગીતની સામે એનું દ્રશ્ય પણ જોવા મળશે. એટલે એમપી થ્રી ઓડિયો અને એમપી ફોર ઓડિયો પ્લસ વિડીયો, એટલે તમારે વિડીયો સ્વરૂપ ફાઇલ પણ જોવા મળશે. બરાબર છે વિદ્યાર્થી. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર 2-3 કમ્પ્લીટ થાય છે. ચેપ્ટર નંબર 3માં છેલ્લા ટોપિકમાં આપણે જોયું કે વેબ પેજમાં તમે મલ્ટીમીડિયા સ્વરૂપ ફાઇલ પણ ઉમેરી શકો છો, અને એ સિમ્પલ જ છે. જે આપણે એન્કર ટેગ વાપરીએ છીએ એ જ ટેગ વાપરવાની છે, પણ અહીંયા એક્સટેન્શન ખાલી બદલાશે, એમપી થ્રી કે એમપી ફોર. બરાબર, ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ. તો ઓડિયો અને વિડીયો સ્વરૂપ ફાઇલ પણ તમે વેબ પેજ પર મૂકી શકો છો, પણ એનું એડ્રેસ હોવું જોઈએ સાચું, અને એ ફાઇલ તમારા કોમ્પ્યુટરમાં પહેલેથી હોવી જોઈએ. પછી એવું ના થાય કે તમારા કોમ્પ્યુટરમાં એ ફાઇલ સોંગની ફાઇલ હોય જ નહીં અને તમે એનું એડ્રેસ લખો તો એનો જવાબ મળશે નહીં. જે પણ વસ્તુ તમે હાઇપરલિંકમાં આપો છો, એચઆરઈએફના એડ્રેસમાં લખો છો, એ ઓલરેડી તમારા કોમ્પ્યુટરમાં હોવી જ જોઈએ. સેવ થયેલી નહીં હોય તમારા કોમ્પ્યુટરમાં તો એનો જવાબ આવશે નહીં. ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર 3 કમ્પ્લીટ કરીએ છીએ. હવે ચેપ્ટર નંબર 3નું હું તમને ટૂંકમાં રિવિઝન આપી દઉં છું, અને ત્યારબાદ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરવાના છીએ. બરાબર, તો જો વિદ્યાર્થીઓ ચેપ્ટર નંબર 3 શાંતિથી સાંભળજો. બરાબર, આ રિવિઝનમાં લગભગ તમારા બધા જ એમસીક્યુ આવી જશે, આઈએમપી આઈએમપી જે છે એ. વિદ્યાર્થીઓ ચેપ્ટર નંબર 3માં આપણે મુખ્ય ભણી ગયા છે ઇમેજ ટેગ. ઇમેજ એટલે ચિત્ર. વેબ પેજમાં ચિત્ર મૂકવા માટે આઈએમજી ટેગ વપરાય છે. આઈએમજી નું પૂરું નામ છે ઇમેજ.
જેને ગુજરાતીમાં છબી અથવા ચિત્ર કહેવાય. આઈએમજી ટેગ સાથે વપરાતા અલગ અલગ એટ્રીબ્યુટ એટલે લાક્ષણિકતા. તો આઈએમજી ટેગ સાથે એસઆરસી એટ્રીબ્યુટ વપરાય છે. એસઆરસી શેના માટે છે? તો તમારે જે ચિત્ર સ્વરૂપ ફાઇલ મૂકવી છે, એસઆરસી જે ચિત્ર સ્વરૂપ ફાઇલ તમારે મૂકવી છે એનું સરનામું દર્શાવશે. એસઆરસી નું પૂરું નામ થશે સોર્સ, એસઆરસી સોર્સ. ત્યારબાદ આપણે બીજું એટ્રીબ્યુટ ભણી ગયા એએલટી, આના ફૂલ ફોર્મ અને ઉપયોગ ખાસ યાદ રાખવાના છે. એમસીક્યુ માટે એએલટી એટલે ઓલ્ટર. એએલટી નું પૂરું નામ શું છે? ઓલ્ટર. જ્યારે તમે કર્સર એ ચિત્ર પર લઈ જાઓ અને કોક નામ બતાવે એને શું કહેવાશે? ઓલ્ટર. પછી તમે ભણી ગયા આઈડી. આઈડી એટલે આઈડેન્ટિફિકેશન નંબર, જે સ્ક્રિપ્ટિંગમાં એડવાન્સ એચટીએમએલમાં વપરાય છે. ત્યારબાદ આપણે જોયું હાઈટ અને વિડ્થ. ચિત્રની લંબાઈ અને પહોળાઈ નક્કી કરવા માટેનો એટ્રીબ્યુટ છે હાઈટ અને વિડ્થ, જેનું માપન તમારે પિક્સેલમાં અથવા પોઈન્ટમાં આપવાનું હોય છે. ત્યાર પછી આપણે એટ્રીબ્યુટ આગળ જોયું એચ સ્પેસ અને વી સ્પેસ. એચ સ્પેસ એટલે હોરિઝોન્ટલ સ્પેસ અને વી સ્પેસ એટલે વર્ટિકલ સ્પેસ. હોરિઝોન્ટલ સ્પેસ એટલે ચિત્રની ડાબી અને જમણી બાજુ ની જગ્યા. વર્ટિકલ સ્પેસ એટલે ચિત્રની ઉપર અને ચિત્રની નીચેની જગ્યા. ચિત્રની ચારે બાજુ જગ્યા જોતી હોય તો આ બંને ટેગ આપવાના. ચાલો વિદ્યાર્થીઓ, ત્યાર પછી આપણે જોયું બોર્ડર ટેગ. શું ભણ્યા આપણે? બોર્ડર ટેગ. તો ચિત્રને ફરતે કિનારી બનાવવા એટલે કે બોક્સ બનાવવા માટે કઈ ટેગ વપરાય છે? બોર્ડર ટેગ. બોર્ડર ટેગમાં પણ તમારે કિંમત આપવાની છે કે બોર્ડર એક બે ત્રણ. તમે એક લખશો તો સિંગલ લાઈનની બોર્ડર બનશે, બે લખશો તો બીજી વખત એને બોર્ડર બનશે એટલે કે ઘટ્ટી બોર્ડર દર્શાવાશે. ચલાવે છે. આ દરેક એટ્રીબ્યુટની તમારે ચોક્કસ કિંમત આપવાની હોય છે. ચલાવી દેજો. આ બધા કોમન એટ્રીબ્યુટ આપણે ઇમેજ ટેગ સાથે વાપરીએ છીએ. ત્યાર પછી આવે છે એલાઇન એટ્રીબ્યુટ. એલાઇન એટલે ચિત્રને દસ્તાવેજમાં ક્યાં સમાવવું તે દર્શાવતું ટેગ. એલાઇન ટેગની કિંમતમાં આવશે લેફ્ટ, રાઈટ, મિડલ, ટોપ અને બોટમ. બરાબર, આ ચાર કિંમતોમાંથી કોઈ પણ એક કિંમત તમે એલાઇન ટેગ સાથે આપી શકો છો. ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ? તો આ બધા ગુણધર્મો જે છે એ આઈએમજી ટેગ સાથે વપરાતા ગુણધર્મો છે. હવે આઈએમજી ટેગમાં એટલે ઇમેજ ટેગમાં તમે કઈ ફાઇલ સ્વરૂપ આપી શકો છો? ઇમેજ ટેગમાં કઈ ફાઇલ સ્વરૂપ આપી શકો છો? તો ઇમેજ ટેગમાં બીએમપી, જે પેન્ટમાં બનેલી ફાઇલ છે અથવા વિન્ડોઝ ઓએસમાં બનેલી ફાઇલ છે, જે અનકોમ્પ્રેસ એટલે અસંકુચિત ફાઇલ છે. ત્યારબાદ આવે છે જીઆઈએફ, જે ઇન્ટરનેટ પરથી મળેલા ચિત્રો સ્વરૂપ ફાઇલ છે. પછી આવે છે જેપીજી, જે પ્રચલિત ફાઇલ સ્વરૂપ છે. જેપીઈજી અથવા જેપીજી જે પ્રચલિત ફાઇલ સ્વરૂપ છે, જે સંકુચિત એટલે કોમ્પ્રેસ ફાઇલ છે. તમે વેબ કેમેરામાંથી કે ઇન્ટરનેટ પરથી કોઈ ચિત્ર લો છો, તમે જે સેલ્ફી પાડો છો તે બધા ચિત્રનું ફાઇલ સ્વરૂપ કયું બને છે? જેપીજી. ત્યાર પછી આપણે અગત્યનું જોયું હતું TIFF, ટેગ્ડ ઇમેજ ફાઇલ ફોર્મેટ. ફૂલ ફોર્મ તો બધાને ખાસ યાદ રાખજો જો, ટેગ્ડ ઇમેજ ફાઇલ ફોર્મેટ. તો એમાં વિદ્યાર્થીઓ આપણે જોયું હતું કે અત્યારે હાલ સ્માર્ટફોનમાં સૌથી વધુ પ્રચલિત બનેલી ફાઇલ સ્વરૂપ કયું છે? TIFF, જે ઓડિયો વિડીયો સારી ગુણવત્તા દર્શાવતું ફાઇલ સ્વરૂપ છે.
बराबर जे सारी गुणवत्ता दर्शावतुं फाइल स्वरूप छे एटले जेनी स्पष्टता आपणे सारी क्वालिटी नी देखाय छे के तमे चित्रने मोटू करो तो ए झांकू थाय ने ब्लर ना थाय ख्याल आवशे एवुं फाइल स्वरूप छे। अने त्यारबाद छेल्लुं एक आपणे सिलेबस प्रमाणे छे पीएनजी पोर्टेबल नेटवर्क ग्रुप विंडोज 7 अने एना पछीनी जे आधुनिक ओएस छे ऑपरेटिंग सीस्टम ए बधामां चित्र स्वरूप फाइल क्यों बने छे पीएनजी ख्याल आवे छे विद्यार्थीओ। त्यारबाद आपणे चेप्टर नंबर 3 मां जोयुं हतुं हॉटस्पॉट અને ઇમેજ મેપ બરાબર હોટસ્પોટ શેના માટે છે યાદ છે હોટસ્પોટ ઘણા બધા ચિત્ર પર લિંક દર્શાવવી બરાબર એક જ પેજમાં ઘણા બધા ચિત્રો હોય એના પર હાઇપરલિંક દર્શાવી જેને શું કહેવાય હોટસ્પોટ એટલે ટૂંકમાં લિંક તરીકે કોઈ ચિત્ર મૂક્યું હોય એને શું કહેવાય હોટસ્પોટ અને એક જ ચિત્રના વિવિધ ભાગ એટલે અલગ અલગ ભાગ પર અલગ અલગ લિંક દર્શાવવી એને શું કહેવાય છે ઇમેજ મેપ બરાબર ઇમેજ મેપમાં કયા કયા એટ્રીબ્યુટ આવે છે તો ઇમેજ મેપમાં એરિયા શેપ કોઓર્ડિનેટ્સ અને એચઆરઈએફ આ ચાર એટ્રીબ્યુટ કમ્પલસરી જો આમાંથી એકાદું પણ લખવાનું ભૂલી ગયા તો આ ટેગ કામ કરશે નહીં તમને વેબપેજ પર જવાબ મળશે નહીં ખ્યાલ આવે છે વિદ્યાર્થીઓ। ત્યારબાદ चैप्टर नंबर 3 નો આપણે છેલ્લો ટોપિક જોયો હતો મલ્ટીમીડિયા ફાઇલ બરાબર મલ્ટીમીડિયા ફાઇલ માં માત્ર ઓડિયો હોય તો MP3 અને વિડિયો હોય તો MP4 બરાબર આપણા અભ્યાસક્રમમાં આ બે નામ યાદ રાખવાના છે બીજા ઘણા બધા ફાઇલ ફોર્મેટ છે જેને આપણે એટેચ કરી શકીએ છીએ ખ્યાલ આવશે વિદ્યાર્થીઓ। તો આ ચેપ્ટર નંબર 3 નું રિવિઝન થયું આના દરેક એટ્રીબ્યુટના પૂરા નામ દરેક ફાઇલ ફોર્મેટના પૂરા નામ એની લાક્ષણિકતા એનો ઉપયોગ ખાસ તમારે એમસીક્યુ માટે યાદ રાખવાનો છે ઇમેજ મેપ અને હોટસ્પોટનો તફાવત ખાસ યાદ રાખજો મલ્ટીમીડિયા ફાઇલ સ્વરૂપ માટે આપણે શું કરીએ છીએ MP3 કે MP4 નામની ફાઇલને લિંકમાં મૂકીએ અને છેલ્લો ટોપિક છે કે જો સારી ગુણવત્તાવાળી એટલે કે રેઝોલ્યુશનવાળી આપણે ફાઇલ મૂકવી હોય અથવા વેબ પેજ ઉપર ઓછી ગુણવત્તાવાળી ફાઇલ મૂકવી હોય તો જેને કહેવાય લો એસઆરસી એટલે લો રેઝોલ્યુશનવાળી ફાઇલ કે જેની ઝાંખી ગુણવત્તા હોઈ શકે બરાબર પણ એ ટેગનો આપણે બહુ ઉપયોગ આવતો નથી તમને સોલ્વ કરાવી દઉં છું તમારે કમ્પલસરી લખવાના જ છે બરાબર તમે નોટબુક નહીં બનાવી હોય તો વર્કશીટ તો કમ્પલસરી તમારે ભરીને આપવાની જ છે એટલે એ પણ તમારું એક કામ જ થઈ જશે એ બાને તમારું રિવિઝન થશે સ્વાધ્યાયના એમસીક્યુ તો મેં તમને પહેલા જ વિડીયોમાં કહ્યું હતું કે ખાસ મોડેલ કરજો ફરી દરેક ચેપ્ટરના એન્ડમાં તમને યાદ કરાવી દઉં છું કમ્પ્યુટરમાં ટેક્સ્ટ બુક જે મેઇન છે એ જ વાંચવાની છે આઈએમપી લાઈન આમાંથી જ જે ટોપિક હું તમને સમજાવું એ પ્રમાણે કરતા રહેવાનું છે બરાબર તમારી પાસે કોઈ રેફરન્સ બુક હોય તો તમે એ વાંચી શકો છો પણ હું પ્રિફર કરું છું માત્ર ટેક્સ્ટ બુક અને હું બોર્ડ ઉપર મેઇન મેઇન ટોપિક તો લખું જ છું બરાબર અને એ તમારા ટેક્સ્ટબુકમાં અન્ડરલાઇન કરો એટલે તમને મળી જાય હવે જો વિદ્યાર્થી તમારી પાસે ટેક્સ્ટબુક તો આવી જ ગઈ છે સ્વાધ્યાયના પ્રશ્ન MCQ ના હોય તો તમે
गुजरात एज्युकेशन बोर्ड की वेबसाइट पर पीडीएफ फाइल डाउनलॉड कर सको छो। तो जो विद्यार्थी प्रश्न नंबर पांच मूक आप प्रश्नों विकल्पों में योग्य विकल्प पसंद कर जवाब आप। पहलो प्रश्न है एचटीएमएल दस्तावेज में वीडियो फाइल उमरवा नीचे पैकी क्यों टैग उपयोग में आए बराबर वीडियो फाइल तो अँ खास ध्यान रखो वीडियो फाइल ऑडियो फाइल हो कोईपण प्रकार की फाइल हो बराबर तो एनु एक्सटेन्शन बदलाय फाइल उमरवा आप मुख्य टैग क्यों आए आईएनजी जवाब शू आहला जवाब आईएनजी ख्याल आज विद्यार्थी कोईपण स्वरूप फाइल होने उमरवा पहलो मुख्य टैग तो आप क्या आए आईएनजी बराबर त्यारबाद बीजो प्रश्न है इमेज एलिमेंट में लीटी तोड़ता लाइन ब्रेक करता नहीं शू कही जवाब आी इनलाइन इमेज शू कहे इनलाइन इमेज आ बहुज आईएनजी प्रश्न है बीजो बराबर घनी वक्त अमारे बोर्ड में पूछायेलो बीजो है नीचे क्यों मान्य छबी फाइल स्वरूप छबी फाइल स्वरूप इमेज तो तीजा में जवाब आीपीएनजी जवाब क्यों आीपीएनजी मान्य छबी फाइल स्वरूप बराबर त्यारबाद विद्यार्थी चौथो प्रश्न जयरे अपने छबी एल टी विभाग में जाइए तरह शू दर्शा तो एम जवाब आ वैकल्पिक वर्णन वैकल्पिक वर्णन बराबर कर्सर एना पर लई जाओ वर्णन आए ए वैकल्पिक वर्णन। पांचमो प्रश्न है क्यों गुणधर्म छबी की ऊंचाई और पहोळाई की किंमत नक्की करे तो एम जवाब बी हाइट और वेट क्यों जवाब बी हाइट और वेट। छठो प्रश्न है एम जवाब नीचे क्यों मान्य छबी स्वरूप नहीं छबी स्वरूप बराबर तो नहीं शब्द से खास याद रखो इमेज फाइल नहीं तो एम छठा में जवाब आ आई एम बी आशु आप भाया ज नहीं। सातमो प्रश्न एम जवाब हॉटस्पॉट तरीके छबी बराबर हॉटस्पॉट तरीके छबी। आठमो प्रश्न आठमा प्रश्न में जवाब आचेना इमेज मैप ना बे प्रकार जनो तो इमेज मैप कई बाजू काम कर सके दुकान एले के सर्वर तरफ क्लायंट तरफ व्यापारी बाजू दुकानदार बाजू के उपयोगकर्ता बाजू बराबर तो दुकानदार बाजू और उपयोगकर्ता बाजू बने तरफ काम करे तो में जवाब आ नवमो प्रश्न छेल्लो एमा इमेज मैप उमेरवा माटे नीचेना कई टैग नो उपयोग थाय छे इमेज नेम एचटेम एमएपी के ऑल्टर तो एमा जवाब आवशे सी ख्याल आवशे विद्यार्थियों। सो आ स्वाध्यायना प्रश्न एमसीक्यू पण सोल्व करी अमे तमने सामे बोर्ड पर जवाब आप्या छे पहला में ए बीजा में बी तीजा में डी चौथा में ए पांचमा में बी छठा में ए सातमा में ए आठमा में ए और नौमा में सी नौ स्वाध्याय एमसीक्यू तमारे मोडे करवाना छे होमवर्क में लखवाना छे बराबर चैप्टर नंबर थ्री अहीं कम्प्लीट करे छे रिविजन पण आपणे करी लीधुं छे अने स्वाध्यायना एमसीक्यू पण सॉल्व करी लीधा छे तो हवे चैप्टर नंबर थ्री तमारे मोडे करवानुं रह्युं स्वाध्यायना एमसीक्यू खास चलावशे विद्यार्थियों तो आज अहीं सुधी राखीए छे आना पछीना वीडियो में आप चैप्टर नंबर त्रणनुं प्रेक्टिकल पण जोईशुं।